ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ ઘઉંનો ગળ્યો ખીચડો બનાવીશું એકદમ સરળ રીતે. અને આ રીતે જો તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો આ ખીચડો છે એ છડેલા ઘઉંનો બને, પણ બધા પાસે ન હોય એટલે મેં સાદા જ ઘઉં લીધા છે. તમે અહીંયા ઘઉંના ફાડા જો તમારા પાસે ટાઈમ ન હોય તો એ પણ લઈ શકો છો. તો અડધો કપ જેટલા મેં સાદા ઘઉં લઈ સારી રીતે ધોઈ અને એને ગરમ પાણી ઉમેરી, ઉકળતું ગરમ પાણી ઉમેરી 8 કલાક જેવું મેં પલાળી દીધું. 8 કલાક પછી તમે જોઈ શકો છો સારી રીતે પલાળી ગયા છે. હવે આ છડેલા ઘઉં કરવા માટે તમારે ખાયણી દસ્તામાં હલકા હાથે તમારે થોડું એને પીસી લેવાનું, એટલે છડેલા ઘઉં તમારા તૈયાર થઈ જશે. તો લગભગ 3 થી 4 મિનિટ આ રીતે હળવા હાથે ઘઉં તૂટે નહીં એ રીતે તમારે એને આ રીતે પીસી લેવાનું. તો આ પ્રોસેસ જો તમને લેન્ધી લાગે તો જે ઘઉંના ફાડા આવે એ જ ડાયરેક્ટ તમારે રેસિપીમાં વાપરવાના. તો આ રીતે છડેલા ઘઉં તૈયાર થઈ ગયા. હું બધા જ ઘઉં તૈયાર કરી લઈશ. હું અહીંયા 3 થી 4 લોકો માટે આ ગળ્યો ખીચડો બનાવી રહી છું. તમારે વધારે બનાવવો હોય તો વધારે પણ બનાવી શકો છો. તો આ રીતે છડેલા ઘઉં મેં તૈયાર કરી લીધા છે. હવે પ્રેશર કુકર લેશું અને મેં અહીંયા અડધો કપ ઘઉં લીધા છે. તો અહીંયા તમે અડધો કપ જેટલી તુવેરની દાળ લઈ શકો છો, પણ તુવેર દાળ કરતાં મને ઘઉં વધારે ભાવે એટલા માટે મેં 1/4 કપ તુવેરની દાળ લઈ સારી રીતે ધોઈ લીધી, પાણી નિતારી દીધું. છડેલા ઘઉંને મેં પાણીથી સારી રીતે ધોઈ લીધા છે, એ ઉમેરી દઈશું. અહીંયા તમારે છડેલા ઘઉં ન ઉમેરવા હોય ને ઘઉંના ફાડા ઉમેરવા હોય તો અડધો કપ જેટલા તમારે ઉમેરી દેવાના. ઘઉંના ફાડા લ્યો તો તમારે એને અડધો કલાક જેવા પલાળીને દાળ સાથે લેવાના. હવે 1/4 કપ તુવેરના ફ્રેશ દાણા અને 1.5 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. સાથે 1 મુઠ્ઠી જેટલા કાચા શીંગના દાણા અને 2 ખારેકના ટુકડા આ રીતે કરી ઉમેરી દઈશું. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને મીડિયમ ફ્લેમ પર 5 થી 6 વિસલ કરી લઈશું. તો 5 થી 6 વિસલમાં એકદમ સારી રીતે બફાઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો દાળ દેખાશે પણ નહીં, એટલે મેં દાળને પલાળી નથી. તમારે દાળને પલાળીને લેવી હોય તો લઈ શકો છો, પણ 1-2 વિસલ વધારે કરી લ્યો તો જરૂર પણ નહીં પડે. તો ખીચડો બફાઈને તૈયાર છે. હવે એનો વઘાર માટે એક પેન લઈશું, એમાં 2 ટેબલ સ્પૂન ઘી ગરમ કરીશું, 2 એલચી, 1 તજનો ટુકડો, 6 થી 7 મરી ઉમેરી દઈશું. અહીંયા તમાલપત્ર પણ ઉમેરી શકો છો, હું નથી ઉમેરી રહી. અને થોડા કાજુ બદામ પિસ્તાના ટુકડા લગભગ 2 ટેબલ સ્પૂન જેટલા મેં ઉમેર્યા. થોડા સાતળી લઈશું. ઘઉં એકદમ સોફ્ટ થઈ ગયા છે એ તમારે ચેક કરી લેવાનું. જો જરૂર લાગે તો 2-3 વિસલ વધારે કરવાના થોડું પાણી ઉમેરીને. તો આ રીતે કાજુ બદામ અને પિસ્તા થોડા સતળાઈ જાય એટલે બાફેલો ખીચડો ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને આપણે એને સારી રીતે ઉકળવા દઈશું. જો તમને લાગે પાણીનું પ્રમાણ વધારે છે તો તમે ઉપરથી થોડું ઓછું પણ વઘાર પહેલાં કરી શકો છો. તો આ રીતે એકદમ સારી રીતે મેં 3 થી 4 મિનિટ જેવો થવા દીધો. હવે અડધો કપ જેટલો ગોળ ઝીણો ખમણેલો કે ગોળના ટુકડા કે ગળપણ તમને જોવે એ રીતે ઉમેરી દેવાનું. મિક્સ કરી દઈશું અને પાછું આપણે 3 થી 4 મિનિટ જેવું ગોળ સાથે ખીચડાને થવા દઈશું. તો લગભગ મેં 4 મિનિટ જેવું થવા દીધું છે. હવે આપણે 1/4 ટીસ્પૂન તજનો પાવડર અને અડધી ટીસ્પૂન એલચીનો પાવડર ઉમેરી મિક્સ કરી દઈશું. અને હવે ગેસની આંચ બંધ કરી દઈશું. તમારે જો 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. તરત જ સર્વ કરી શકો છો, પણ થોડીવાર જો રહેવા દેવાના હોય તો તમારે આવો થોડો પાતળો જ રાખવાનો, નહીંતર બહુ થીક થઈ જશે. ઉપરથી મેં થોડું ઘીમાં પાછા કાજુ બદામ પિસ્તાને થોડા સાતળી અને ગાર્નિશિંગ કર્યા છે. અને આપણો ગરમ ગરમ ગળ્યો ખીચડો તૈયાર છે. રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.